Got it. Okay. So we start the recitation of sloka. નષ્ટ પ્રાયસુ અભદ્રેશુ. રોજે આ યાદ કરવું જોઈએ. આ શ્લોક આપણને પ્રભુપાદે શું કામ પહેલા બોલવાનો કીધો છે? નષ્ટ પ્રાયસુ અભદ્રેશુ એટલે આપણને યાદ આવે, આપણને એનું મહત્વ ખબર પડે. એટલે આપણે આપણા અભદ્રને બધાને રિમૂવ કરવા માટે રોજે જ આ શ્લોકાનું રેસાઇટેશન કરવું જ જોઈએ. એટલીસ્ટ 1 શ્લોકા પર ડે વી મસ્ટ ડુ, રાઈટ? ઓકે, સો વી સ્ટાર્ટ વિથ ધ રેસાઇટેશન. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय श्रीमते भक्तिवेदांत स्वामिने नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पार्श्वप्रवेशकारे निगम कल्पतरोर गलितम फलम मुखाद अमृत द्रव संयुतम पिबत भागवतम रसम आलयम मुहुरहो रसिका भुवि भावुकाः निगमकल्पतरोर्गलितं फलम પ્રભુજી આ પાર્ટ પ્રભુ લેફ્ટ થઈ ગયા છે એટલા માટે નેટવર્ક ઇશ્યુ છે એટલે. ચાલો હું એવું હોય તો શેર કરી આપું. પાર્ટ પ્રભુ is not available, then I will share. निगम कल्पतरोर गलितम फलम सुख मुखाद अमृत द्रव संयुतम पिबत भागवतम रसमालयम मुहुरहो रसिका भुवि भावुकाः निगमकल्पतरोर्गलितं फलम् सुखमुखाद् अमृतद्रव संयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः Yes, Prabhuji. Hare Krishna, Prabhu. Yes, Vilas Prabhu. Hare Krishna, please. Network no problem. आवाज नहीं आवतो. Hare Krishna. Hello. निगम कल्पतरोर गलितम फलम निगम सुख मुखाद अमृत द्रव संयुतम पिबत भागवतम रसमालयम मुहुरहो रसिका भुवि भावुकाः हरे कृष्णा. नेक्स्ट. निगम कमल कल्पतरो गलितम फलम निगम कल्पतरो सुख मुखाद अमृत द्रव संयुतम पिबत भागवतम रसामलयम पिबत भागवतम मुहुरहो रसिका भुवि भावुकाः Yes, next. चलो. निगम कल्पतरो गलितम फलम मुखाद अमृतम द्रव संयुतम पिबत भागवतम रसमालयम मुहुरहो रसिका निगम कल्पतरो गलितं फलम शुक मुखाद अमृत द्रव्य संयुतम
पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः નેક્સ્ટ प्रभुजी હું વાંચું હા હા નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ નિગમ શુક મુખાત અમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકાઃ નેક્સ્ટ માતાજી નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ મુખાત અમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકાઃ થેન્ક યુ સો આ રીતે તરત ફટાફટ તમારે સિક્વન્સમાં લઈ લેવાનું કારણ કે આપણે ઇન્ટરનેટની ગેપ હોય એના લીધે પણ થોડી ગેપ પડતી હોય ઇન્ટરનેટની સ્પીડના લીધે સો દેટ સેવ્સ ધ ટાઈમ યુ નો ઓકે એવરી ડે 3 પ્રભુજી 3 માતાજી રોજ બરાબર 3 પ્રભુજી સો રાકેશજી મે બી ટુમોરો ઓકે હા પ્રભુ વિલ સ્ટાર્ટ યસ પ્રભુ નિગમ વૈદિક સાહિત્ય કલ્પતરુ કલિતમ પૂરું પાકેલું ફલમ ફળ શ્રી સુખદેવ ગોસ્વામી ભાગવતમના આદિ પ્રવક્તા શ્રી મુખેથી અમૃત પટ્ટ પ્રવાહી રસ ઘટ્ટ પ્રવાહી રસ સંયુતમ બધી રીતે સરસ પીઓ પાન કરો ભાગવતમ ભગવાન સાથેના સનાતન સંબંધનું જ્ઞાન સમજાવતો ગ્રંથ આલયમ મુક્તિ પર્યંત મુહુ હંમેશા અહો અરે રસિકા રસિકજનો ભુવિ દુનિયામાં પૃથ્વી પર ભાવુકા નિષ્ણાત અને વિવેકી અનુવાદ હે નિષ્ણાત અને વિચારવંત જનો વૈદિક સાહિત્ય રૂપી કલ્પવૃક્ષના પરિપક્વ ફળ શ્રીમદ ભાગવતમનો રસાસ્વાદ માણો તે સુખદેવ ગોસ્વામીના શ્રી મુખેથી ઉદ્ભવ્યું છે અને તે હજી વધુ સ્વાદિષ્ટ બન્યું છે તેનો અમૃતમય રસ જો કે પહેલાથી જ મુક્ત આત્માઓ સહિત સર્વને માટે આસ્વાદ હતો પાઠ પ્રભુ ભાવાર્થ યસ પ્રભુ પહેલાના 2 શ્લોકોમાં એ નિશ્ચિતપણે સિદ્ધ થયું છે કે શ્રીમદ ભાગવતમ એ સર્વોત્કૃષ્ટ સાહિત્ય છે જે તેના દિવ્ય ગુણોને લીધે અન્ય સર્વ વૈદિક સાહિત્યથી શ્રેષ્ઠ છે તે સર્વ દુન્યવી પ્રવૃત્તિઓ અને દુન્યવી જ્ઞાનથી પર છે આ શ્લોકમાં એમ કહેવામાં આવ્યું છે કે શ્રીમદ ભાગવતમ એ કેવળ ચડિયાતું સાહિત્ય માત્ર જ નથી પરંતુ એ સર્વ વૈદિક સાહિત્યનું પરિપક્વ ફળ છે બીજા શબ્દોમાં કહીએ તો તે સર્વ વૈદિક જ્ઞાનનું નવનીત છે આ બધું ધ્યાનમાં લેતા ધીરજ અને નમ્રતાપૂર્વકનું શ્રવણ એ નિશ્ચિતપણે જરૂરી છે શ્રીમદ ભાગવતમ દ્વારા આપવામાં આવતા સંદેશ તથા બોધને મનુષ્ય અત્યંત આદર તેમજ ધ્યાનપૂર્વક ગ્રહણ કરવા જોઈએ વેદોને કલ્પવૃક્ષ સાથે સરખાવવામાં આવે છે કારણ કે તેઓ મનુષ્ય દ્વારા જાણી શકાય તેવું બધું જ જ્ઞાન ધરાવે છે તેઓ ભૌતિક જરૂરિયાતો તેમજ આધ્યાત્મિક સાક્ષાત્કાર બંને વિશે જ્ઞાન આપે છે સામાજિક રાજનીતિક ધાર્મિક આર્થિક લશ્કરી વૈદ્યકીય રાસાયણિક ભૌતિક તથા આધ્યાત્મિક વિષયોને આવરી લેતા જ્ઞાનના નિયામક સિદ્ધાંતો
અને દેહ તથા આત્માને ભેગા ટકાવી રાખવા માટેનું જરૂરી જ્ઞાન એ બધાનો સમાવેશ વેદોમાં થાય છે. આ ઉપરાંત આત્મ સાક્ષાત્કાર કરવા માટે તેમાં વિશિષ્ટ માર્ગદર્શન આપવામાં આવેલું છે. આવા જ્ઞાનથી જીવાત્મા ધીરે ધીરે આધ્યાત્મિક કક્ષાએ ઉન્નતિ સાધે છે. ભગવાનનું સ્વરૂપ સર્વ આધ્યાત્મિક રસોનો ભંડાર છે તેવું જ્ઞાન થવું એ સર્વોચ્ચ આધ્યાત્મિક અનુભૂતિ છે. ભૌતિક જગતમાં પ્રથમ જન્મેલા જીવ બ્રહ્માથી માંડી ને તુચ્છ કીડી સુધીનો દરેક જીવ ઇન્દ્રિયોના ઉપભોગો દ્વારા મળતું કોઈ સુખ માણવાની ઈચ્છા રાખે છે. આવા ઇન્દ્રિય ગમ્ય સુખોને પારિભાષિક રીતે રસ કહેવાય છે. આવા રસો વિવિધ પ્રકારના હોય છે. શાસ્ત્રોમાં નીચેના 12 પ્રકારના રસો ગણાવવામાં આવ્યા છે. રૌદ્ર એટલે કે ક્રોધ, અદ્ભુત એટલે કે આશ્ચર્ય, શૃંગાર એટલે કે દાંપત્ય પ્રેમ, હાસ્ય, વીર એટલે કે શૌર્ય, દયા, દાસ્ય, સખ્ય એટલે કે મૈત્રી ભાવ, ભયાનક એટલે કે ભયંકરતા, બીભત્સ એટલે કે આઘાત, શાંત એટલે કે તટસ્થતા, વાત્સલ્ય એટલે કે માતૃપિતૃ ભાવ. આ સર્વ રસોનું સાર તત્વ એ સ્નેહ અથવા પ્રેમ કહેવાય છે. મહદ અંશે પ્રેમના આવા લક્ષણો ઉપાસના, સેવા, મૈત્રી, વાત્સલ્ય અને દાંપત્ય પ્રેમના રૂપમાં વ્યક્ત થાય છે. અને જ્યારે આ 5 ગેરહાજર હોય છે ત્યારે પ્રેમ પરોક્ષ રીતે ક્રોધ, આશ્ચર્ય, હાસ્ય, શૌર્ય, ભય, આઘાત વગેરેના રૂપમાં ઉપસ્થિત હોય છે. દાખલા તરીકે જ્યારે એક પુરુષ એક સ્ત્રી સાથે પ્રેમમાં હોય છે ત્યારે તે રસને દાંપત્ય પ્રેમ કહેવાય છે. પણ જ્યારે આવા પ્રેમ સંબંધોમાં વિક્ષેપ થાય છે ત્યારે તેનું આશ્ચર્ય, ક્રોધ, આઘાત કે ભયંકરતામાં પણ રૂપાંતર થઈ શકે છે. કેટલીક વખત 2 વ્યક્તિઓ વચ્ચેના પ્રેમ સંબંધો ઘૃણાસ્પદ હત્યાના કિસ્સાઓમાં પરિણમે છે. આવા રસો માણસ અને માણસ વચ્ચે તથા પશુ અને પશુ વચ્ચે જોવામાં આવે છે. ભૌતિક જગતમાં માણસ અને પશુ વચ્ચે અથવા માણસ અને કોઈ અન્ય યોનિના જીવ વચ્ચે આવા રસની અથવા પ્રેમના આદાન પ્રદાનની શક્યતા નથી. રસોની આપલે એક જ યોનિના સભ્યો વચ્ચે થાય છે. પણ જ્યાં સુધી આત્માઓનો સવાલ છે તેઓ પરમેશ્વર સાથે ગુણાત્મક રીતે સરખા જ છે. તેથી રસોનું આદાન પ્રદાન મૂળભૂત રીતે આધ્યાત્મિક જીવ આત્મા અને આધ્યાત્મિક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વચ્ચે થતું હતું. જીવાત્માઓ અને પરમેશ્વર વચ્ચે આધ્યાત્મિક વિનિમય અથવા રસ આધ્યાત્મિક અસ્તિત્વમાં પૂર્ણપણે પ્રદર્શિત થાય છે. તેથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને શ્રુતિ મંત્રોની વૈદિક ઋચાઓમાં સર્વ રસોના સ્ત્રોત તરીકે વર્ણવવામાં આવ્યા છે. જ્યારે જીવાત્મા ભગવાનનું સાહચર્ય મેળવે છે અને પોતાના બંધારણીય રસનું ભગવાન સાથે આદાન પ્રદાન કરે છે ત્યારે તે ખરેખર સુખી થાય છે. આ શ્રુતિ મંત્રો દર્શાવે છે કે દરેક જીવાત્માની એક સ્વરૂપ સ્થિતિ હોય છે જે ભગવાન સાથે પ્રેમ વિનિમય કરવા માટેના એક વિશિષ્ટ પ્રકારના રસ સાથે પ્રદાન કરવામાં આવે છે. કેવળ મુક્ત અવસ્થામાં જ આ મૂળ રસની પૂર્ણપણે અનુભૂતિ કરી શકાય છે. ભૌતિક દશામાં આ રસનો અનુભવ વિકૃત રૂપે થાય છે જે ક્ષણભંગુર છે. આ રીતે ભૌતિક જગતના આ રસો રૌદ્ર એટલે કે ક્રોધ વગેરે ભૌતિક રૂપે પ્રદર્શિત થાય છે. તેથી સર્વ પ્રવૃત્તિઓના મૂળ સિદ્ધાંત એવા વિવિધ રસોનું પૂર્ણ જ્ઞાન છે જે મનુષ્ય પ્રાપ્ત કરે છે તે ભૌતિક જગતમાં પ્રતિબિંબિત થતા આ મૂળભૂત રસોની ખોટી રજૂઆતને સમજી શકે છે. નિષ્ણાંત વિદ્વાનો વાસ્તવિક રસનો આધ્યાત્મિક રૂપમાં આસ્વાદ માણવા ઈચ્છે છે. શરૂઆતમાં મનુષ્ય ભગવાન સાથે એક બની જવા ઈચ્છે છે. આમ મંદ બુદ્ધિ અધ્યાત્મવાદીઓ વિવિધ રસોને જાણ્યા વિના પરમ ચેતના સાથે એક થવાના ખ્યાલની આગળ જઈ શકતા નથી. આ શ્લોકમાં એમ નિશ્ચિતપણે કહેવામાં આવ્યું છે કે જેનો આસ્વાદ મુક્ત અવસ્થામાં પણ માણવામાં આવે છે તેવા આધ્યાત્મિક રસની અનુભૂતિ શ્રીમદ ભાગવતમના સાહિત્યમાં કરી શકાય છે, કારણ કે તે સઘળા વૈદિક જ્ઞાનનું પરિપક્વ ફળ છે. આ દિવ્ય સાહિત્યનું નમ્રતાપૂર્વક શ્રવણ કરવાથી મનુષ્ય તેની ઈચ્છા મુજબનો પૂર્ણ આનંદ પ્રાપ્ત કરી શકે છે. પરંતુ મનુષ્યને યોગ્ય વક્તા પાસેથી ઉપદેશ ગ્રહણ કરવામાં અત્યંત સાવધાન હોવું જોઈએ. શ્રીમદ ભાગવતમ એ તદ્દન સુયોગ્ય સ્ત્રોત દ્વારા મેળવવામાં આવેલું છે. તે નારદ મુનિ દ્વારા આધ્યાત્મિક વિશ્વમાંથી લાવવામાં આવ્યું હતું અને તેમના શિષ્ય શ્રી વ્યાસદેવને આપવામાં આવ્યું હતું. વ્યાસદેવે ત્યાર પછી તે સંદેશ તેમના પુત્ર શ્રીલા સુખદેવ ગોસ્વામીને આપ્યો અને શ્રીલા સુખદેવ ગોસ્વામીએ તે સંદેશ પરીક્ષિત મહારાજને તેમના મૃત્યુના 7 દિવસ પહેલા જ કહ્યો. શ્રીલા સુખદેવ ગોસ્વામી તેમના જન્મથી જ મુક્ત આત્મા હતા. તેઓ તેમની માતાના ગર્ભમાં સુદ્ધા મુક્ત હતા અને તેઓ તેમના જન્મ પછી કોઈ પ્રકારની આધ્યાત્મિક તાલીમ હેઠળ ગયા ન હતા. જન્મથી કોઈ ભૌતિક અથવા તો આધ્યાત્મિક દ્રષ્ટિએ લાયકાત ધરાવતું હોતું નથી, પરંતુ
શ્રી સુખદેવ ગોસ્વામીને તેમના પૂર્ણપણે મુક્ત આત્મા હોવાના કારણે આધ્યાત્મિક સાક્ષાત્કાર માટે કોઈ વિકાસની પ્રક્રિયા હેઠળ જવું પડ્યું ન હતું. 3 ભૌતિક ગુણોની ઉપર આધ્યાત્મિક સ્તર પર સ્થિત પૂર્ણપણે મુક્ત વ્યક્તિ હોવા છતાં તેઓ વેદોની ઋચાઓનું ગાન કરનારા મુક્ત આત્માઓ દ્વારા પૂજાતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના દિવ્ય રસ પ્રતિ આકર્ષાયા હતા. પરમેશ્વરની લીલાઓ દુન્યવી લોકો કરતા મુક્ત આત્માઓને વધુ આકર્ષક લાગે છે. દિવ્ય રસનો વિનિમય ફક્ત વ્યક્તિ સાથે જ શક્ય છે, માટે તેઓ વ્યક્તિત્વ વિહોણા જરૂર નથી જ. શ્રીમદ ભાગવતમમાં ભગવાનની દિવ્ય લીલાઓનું સવિસ્તર વર્ણન છે અને તે વર્ણનનું શ્રીલ વ્યાસદેવ દ્વારા પદ્ધતિસરનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આમ આ વિષય વસ્તુ જેઓ મુક્તિની શોધમાં છે તેમના માટે, તેમજ જેઓ પરમ પૂર્ણ સાથે એક બની જવાની પેરવીમાં છે તેમના સહિત બધા વર્ગના લોકો માટે આકર્ષક છે. ઓકે પ્રભુ, થેન્ક યુ. સો આપણે પહેલા જે આ શરૂઆતના પેરેગ્રાફ છે એના ઉપર ચર્ચા કરીએ. બહુ જ મહત્વનો આ શ્લોક છે. આ શ્લોક જેમ જેમ આપણે વધારે ને વધારે રટણ કરતા જઈએ, બોલતા જઈએ, એમ આપણો ભાગવતમ સાથેનો સંબંધ જે છે એ ગાઢ થતો જાય. ઘણા લોકો એવું કહે કે, અથવા તો પોતાને એવું ફિલિંગ થાય, એવું લાગે કે ભાગવતમમાં કાંઈ ખબર નથી પડતી, અથવા તો ભાગવતમ જે જનરલી લોકો સંભળાવે છે એ બહુ સારું હોય છે, એમાં ખબર પડી જાય, કૃષ્ણજીની લીલાઓ આવે, રાસલીલા આવે, એ બધું, એટલે એમાં ખબર પડે આપણને. બાકી આ આગળનું ને પાછળનું ને એ બધું જે છે એ સમજવામાં અથવા તો જાણવામાં, એને ઉતારવામાં અને એને એમાંથી રસ પ્રાપ્ત કરવામાં ખબર પડતી નથી. તો ધ પ્રોસેસ ઇઝ લાઈક ધીસ. પ્રોસેસ આ રીતની છે કે તમે જ્યારે પણ જાણો તો એને ટોટાલિટીમાં જાણો, સૌથી પહેલી વાત, અને સ્ટેપ બાય સ્ટેપ એને જાણો, બરાબર ને? દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે વી નો ઓલ ધ આસ્પેક્ટ્સ. અને જ્યારે હાઈએસ્ટ ટ્રુથ હોય, દાખલા તરીકે મને ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં, પહેલા ધોરણમાં મને એડમિશન મળ્યું હોય અને તરત જ મને 12th સાયન્સમાં જે ઇન્ટિગ્રેશન ને ડિફરન્સિએશન આવે એ મને આપી દેવામાં આવે, આઈ કાન્ટ ડાયજેસ્ટ ઇટ, રાઈટ? ડાયજેસ્ટ તો જવા દો, મને મારા માટે તો એવું લાગે કે કાળો અક્ષર ભીંત બરાબર, એવું કે ને, એવું થઈ જાય, રાઈટ? સો જોવામાં કદાચ બહુ સારું લાગે ઇન્ટિગ્રેશન ડિફરન્સિએશન, પણ કશી ખબર પડે નહીં, ના મારા કશા કામનું છે, રાઈટ? મને કોઈ 1 2 3 4 5 શીખવાડે, મને કોઈ 1 + 1 = 2 શીખવાડે, મને કોઈ ABCD કે ક ખ ગ ઘ શીખવાડે, તો મારા કામનું છે, રાઈટ? ધેટ ઇઝ વોટ ઇટ ઇઝ. અહીંયા આગળ જે છે આપણે સમજવાનું છે પહેલા તો આ શું છે, આ ભાગવતમ શું છે. એમાં જે આ પહેલી લાઈન છે, ખાસ કરીને આ 3જા શ્લોકની, નિગમ કલ્પ તરોર કલિતમ ફલમ. નિગમ એટલે વૈદિક સાહિત્ય. વૈદિક સાહિત્યમાં શું શું આવે? આપણે પહેલા દિવસે પણ ચર્ચા થઈ હતી કે વૈદિક સાહિત્યને 2 ભાગમાં વહેંચવામાં આવે છે, એક શ્રુતિ છે અને એક સ્મૃતિ છે, રાઈટ? તો સાંભળીને જે સાહિત્ય જનરેશન બાય જનરેશન ટ્રાન્સમિશન કરવામાં આવે છે એને શ્રુતિ કહેવામાં આવે છે, અને યાદ રાખીને જે ટ્રાન્સમિશન કરવામાં આવે છે એને સ્મૃતિ કહેવામાં આવે છે, રાઈટ? અને આની અંદર તમે જુઓ તો 4 વેદ, 18 પુરાણ, 18 મુખ્ય અને 18 ઉપપુરાણ, એ રીતે 36 પુરાણ, 108 ઉપનિષદો, આ બધું જ જે છે એ વૈદિક સાહિત્યના અંદરમાં આવે છે, રાઈટ? અને વૈદિક સાહિત્ય પોતે જ એટલું ચમત્કારિક છે. એકચ્યુઅલી ભારતની ધરોહર કોને તો વૈદિક સાહિત્ય છે. ભારત ને બીજું કાંઈ સમજો કે ટેકનિકલી, સાયન્ટિફિકલી ઓર એની અધર ફિલ્ડ, મેડિકલી, કોઈ પણ ક્ષેત્રમાં આપણે ડંકો વગાડીએ ના વગાડીએ 2 નંબરની વાત છે. ઓલરેડી આપણો સ્પિરિચ્યુઅલ જે ધરોહર છે વૈદિક સાહિત્ય, એ આપણું જેને કહેવાય ને કે એવું છે કે જનરેશન બાય જનરેશન અને સિન્સ ટાઈમ ઇમમેમોરિયલ, કે કેટલાય જેને કહેવાય કે યુગોથી આપણે સમગ્ર વિશ્વને આનું જ્ઞાન આપતા આવ્યા છીએ, રાઈટ? તો એ જે વૈદિક સાહિત્ય છે નિગમ, એ સાહિત્ય કેવું છે? એ સાહિત્ય કલ્પતરુના ઝાડ જેવું છે. કલ્પતરુનું ઝાડ. કલ્પતરુ એટલે કલ્પ એટલે કલ્પના, અને તરુ એટલે ઝાડ. તમે એવું ઝાડ છે કે એ ઝાડ નીચે બેસીને તમે જે કલ્પના કરો, તમારા મનમાં જે કંઈ પણ વિચાર આવે એ તુરંત જ ફળીભૂત થાય. ઓન ધ સ્પોટ ઇટ મટીરિયલાઇઝ, રાઈટ? અત્યારે તમે આબા પાસે જાઓ ને કેરીઓ લાગેલી હોય ને તો તમે કેરી ખાઈ શકો, પછી આબાને તમે એમ કહો મારે જામફળ જોઈએ છે તો મળે? ના મળે, રાઈટ? પણ કલ્પતરુ કેવું ઝાડ છે?
કલ્પતરુ એવું ઝાડ છે કે જેની પાસેથી જ્યારે પણ જે પણ માગે એ બધું મળી રહે. એટલે વૈદિક સાહિત્ય એવું છે, દરેક વ્યક્તિ માટે એનામાં કંઈ છે, રાઈટ. ઘણા લોકો એવું કહે કે ભાઈ મારે તો મારો જન્મ એવા કુટુંબમાં થયો છે, અથવા તો હું બાળપણથી મેં જોયું છે કે માંસાહાર થાય છે મારા કુટુંબમાં, રાઈટ. તો હાઉ આઈ કેન રિમેન વિધાઉટ ધેટ, અથવા તો ધેન તો મારે વૈદિક સાહિત્યને જોવું જ ના જોઈએ. ભગવદ્ ગીતા વેચવા એટલે કે ડિસ્ટ્રીબ્યુશન કરવા, ખાસ કરીને રાઈટ વર્ડ ઇઝ ટુ ડિસ્ટ્રીબ્યુટ ધ ટ્રાન્સેન્ડેન્ટલ બુક્સ, બરાબર. આ દિવ્ય બુકોનું વિતરણ કરવા માટે જાય તો ઘણા લોકો દૂરથી જ જોઈને પ્રણામ કરે. એવું નથી કે એમને પૈસા નથી કે એમને લેવાની ઈચ્છા નથી, પણ કે ના, મારા ઘરમાં નીતિ નિયમોનું પાલન થતું નથી ને એટલે મારે તો ટચે ના કરાય, મારે તો દૂરથી જોઈને પ્રણામ કરવાનું. પણ વૈદિક સાહિત્ય જે છે, વૈદિક સાહિત્ય એ દરેક વ્યક્તિ માટે છે. તે રેગ્યુલેટ ધ પીપલ, રેગ્યુલેશન કરવાનું છે. વૈદિક સાહિત્યમાં વ્યાસદેવે જે પુરાણો આપ્યા છે, જે ગ્રંથો આપ્યા છે, એને 3 ભાગમાં વહેંચી શકાય છે. તમોગુણ વાળા ગ્રંથો, રજોગુણ વાળા પુરાણો, સતોગુણ વાળા પુરાણો, રાઈટ. 3 પુરાણોને પણ 3 ભાગમાં વહેંચવામાં આવે છે. તો જે લોકો તમોગુણમાં છે એમના માટે પણ સ્પેશિયલ પુરાણ છે. પણ પુરાણ શાના માટે છે? એવું છે કે એમને એલાઉ કરવા માટે કે ચલો સ્ટેમ્પ મારી આપ્યો, હવે વેદોમાં લખ્યું છે કે તમે મદ્યપાન કરી શકો છો, તમે માંસાહાર કરી શકો છો, તમે જાતિ જીવન જીવી શકો છો, સ્ટેમ્પ મારી આપેલા. ના, ધેટ ઇઝ નોટ ધ કેસ. એને રેગ્યુલેટેડ વેમાં, કંટ્રોલ્ડ વેમાં કરવાની એમાં પદ્ધતિ આપેલી છે. કે દાખલા તરીકે માંસાહાર કરે તો બહુ જ સ્ટ્રિક્ટલી લખેલું છે કે દુર્ગાની મૂર્તિની સામે અમાવસ્યાની રાત્રે જંગલમાં જઈને અમુક સ્પેશિયલ મંત્રો બોલીને, અને એ મંત્રોનો મિનિંગ શું છે કે આ પ્રાણીને હું અત્યારે મારું છું, એ પ્રાણી ભવિષ્યમાં મને મારે, ધેટ ધ મિનિંગ. અને ત્યારે એનો વધ કરીને અને પછી એ માંસાહાર કરી શકાય, રાઈટ. મદ્યપાનની પણ સેમ, કે લાઈક અત્યારે પણ છે. તમે જુઓ કે જે રાજ્યોમાં દારૂના વેચાવાની છૂટ છે, તો એવું નથી કે કોઈ પણ દવાવાળો કે દારૂ વેચી શકે, રાઈટ, કે ફૂલવાળો પણ દારૂ વેચી શકે. સ્પેશિયલ પરમિશન આવે એની. એ પરમિશન લે એ વ્યક્તિ દુકાન નાખીને એ વેચી શકે, કારણ કે ગવર્મેન્ટને ખબર છે કે બધા લોકો કંટ્રોલ નહીં કરી શકે. બટ સ્ટીલ ઇટ રિક્વાયર્સ ટુ બી રેગ્યુલેટેડ, રાઈટ. અધરવાઇઝ જે જનરલ પોપ્યુલસ છે દે વિલ બી ટોટલી મિસગાઈડેડ. એટલે ધેર ઇઝ સમ કંટ્રોલ, રાઈટ. જાતિ જીવન છે તો કે જે મેરેજ છે, કે જે કહેવાય કે લગ્નની મર્યાદામાં, રાઈટ, બેફામ રીતે નહીં, રાઈટ, એની બાઉન્ડ્રીમાં એને એ કરવાનું. એટલે ખબર છે કે ઇટ્સ ઓવરનાઇટ નોબડી કેન બી ટ્રાન્સફોર્મ. ઇટ્સ અ પ્રોસેસ, ગ્રેજ્યુઅલ પ્રોસેસ, સ્ટેપ બાય સ્ટેપ. એટલે આ જે વેદો છે, વેદોમાં બધા માટે કાંઈ ને કાંઈ છે. એટલે વેદોને કલ્પતરુ કહેવામાં આવે છે. ચૈતન્ય મહાપ્રભુ અને એમના ચૈતન્ય મહાપ્રભુએ ખૂબ જ, જેને કહેવાય ને, દયાથી ભક્તિનો રસ વહેંચ્યો છે. કૃષ્ણજી પોતે આવ્યા તો એમને શરત મૂકી હતી કે મારે શરણાગત થાવ, દેટ વોઝ ધ પ્રી કન્ડિશન. પણ ચૈતન્ય મહાપ્રભુ આવ્યા તો એમને ખૂબ, જેને કહેવાય કે હૃદયપૂર્વક કૃષ્ણ પ્રેમ વહેંચ્યો, અને એમને ભાગ્યે જ કંઈક ચમત્કાર કર્યા છે. પણ એમને કર્યો કે એમને પણ એક સરસ કલ્પતરુ આવ્યું. ત્યાં આગળ જયારે સરસ કીર્તન થયું ત્યારે એ દિવસે ખૂબ જ એક્સ્ટેટિક વેમાં એમને કીધું કે બોલો તમારે શું ખાવું છે. અને એ જે ઝાડ હતું, લોકો કે અમારે કેરી ખાવી છે, એ સિઝન જ નહોતી, ને એમને એક નાનું બીજ લાવવાનું કીધું, અને બીજ લાવીને રોપ્યું. તરત જ એ બીજમાંથી ત્યાં અંકુર ફૂટ્યા, મોટું થયું ઓન ધ સ્પોટ. એમાંથી આખો મોટો આંબો થઈ ગયો, અને આંબામાંથી રસ ભરી કેરી, એવી નહીં કે કાચી છે અને પાકતા વાર લાગશે, બરાબર. રસ ભરી કેરી બધાએ, જેને કહેવાય ને કે પેટ ભરીને ખાધી. અને એ પછી આંબો રહ્યો, અને કેટલા, મતલબ કે બધાએ લોકો જે છે એ આંબાનો સ્વાદ લેતા હતા. તો એવું કલ્પતરુ જે છે એ આપણા વેદો છે. અને વેદોના કલ્પતરુમાં પણ જે આ ભાગવતમ છે, કેવું છે, ગલિતમ ફલમ, કલ્પતરોર ગલિતમ ફલમ, ફુલ્લી મેચ્યોર્ડ, જે એકદમ પાકી ગયેલું. કેરી હોય, આપણે ઘરે લાવીએ અને મૂકી રાખીએ. આજકાલ તો કેરી વેચે તો એમાં પેલી શું કહેવાય, કાળા પેલી ભરેલી એક પોટલી આપે અંદર, બરાબર ને, કાર્બાઇડ થી એ પાકે, બરાબર. અથવા તો ઘરે રાખો તમે, પેલા કોથળામાં રાખો કે ગરમીમાં કોઈ જગ્યાએ રાખો તો ધીમે ધીમે પાકે. પણ સાચો ટેસ્ટ ક્યારે આવે? ખરેખર કેરી જો આંબાને લાગેલી હોય ને એમાં જો એ પાકે એના એપ્રોપ્રિએટ ટાઈમ સુધી, ને પછી જે કેરી આવે એનો રસ તો કંઈક અલગ જ હોય, રાઈટ. તો આ જે ભાગવતમ જે છે એવું ફળ છે કે કલ્પતરુ, એટલે બધી ઈચ્છાઓ પૂરું કરવા વાળું જે કલ્પતરુ વૃક્ષ છે, એનું પણ સૌથી પાકી ગયેલું રસ વાળું ફ્રૂટ છે આ રહ્યું, ગલિતમ ફલમ. અને આ ફ્રૂટ કેવું છે ખબર છે? આ ફ્રૂટ કેવું છે, આપણે કેરી લઈએ તો કેરી ખાવા માટે એની છાલ કાઢવી પડે, બરાબર. પછી આપણે કેરીનો જે વચ્ચેનો ભાગ હોય ખાઈએ ને પછી એની ગોટલી હોય, ઘણી વાર ગોટલી મોટી હોય, બરાબર, તો એ આપણે ફેંકી દેવી પડે, રાઈટ.
પણ આ ભાગવતમનું ફળ કેવું છે? એ ફળમાં નથી છાલ કે નથી ગોટલી, કશું જ નથી, આખો રસ જ છે. બરાબર, આ આખો રસ જ છે, એવું આ કેરી છે. એટલે વૈદિક સાહિત્ય તમે ઘણું બધું છે, બરાબર, હજારો શ્લોક છે, લાખો શ્લોક છે, નોટ હજારો, લાખો શ્લોક છે. ક્યારે વાંચી રહેશું આપણે? અમુક પુરાણો તો એવા છે 81,000 શ્લોક છે એમાં, રાઈટ? there are so many big પુરાણા છે. ભાગવતમ પોતે 18,000. પણ એ બધામાં, કારણ કે જે કહેવાય ને કે ફાઇનલી વ્યાસદેવે આ બનાવ્યું, કારણ કે એમને આ બધું બધાની રચના કર્યા પછી પણ એમને શાંતિ નહોતી. ત્યારે નારદજી આવે છે. નારદજી જે છે એ ભગવાન પાસેથી એમને જ્ઞાન લીધું છે, બ્રહ્માજી પાસેથી જ્ઞાન લીધું છે, અને એ જ્ઞાન એમને વ્યાસજીને આપે છે. વ્યાસજીને કહે છે કે ભાઈ તમે આની રચના કરો, ભગવાનના ભક્તિમય સેવા જે છે, અથવા ભગવાનના જે ગુણો, લીલા, કર્મો છે, જન્મ છે, એને તમે ગ્લોરીફાય કરો, then only you will get satisfaction. તમે ગમે તેટલું ધ્યાન કરો, તમે ગમે તેટલા યોગા કરો, તમે ગમે તેટલું જ્ઞાન મેળવી લો, બરાબર, મોટા શ્લોકો તમારા મોઢે થઈ જાય, તમે એની ઉપર લેક્ચર આપી શકો, હા, તમે ઘણું બધું જેને કહેવાય કે તપ કરો, દાન કરો, બધું કરો, છતાંય તમારા હૃદયની જે પ્યાસ છે ને એ નહીં મિટાય. એ જે આપણા આત્માની જે ભૂખ છે એ માત્ર ને માત્ર જે ભાગવતમ જે છે એ જે આપણને રસ આપી રહ્યો છે એનાથી જ મિટાશે, બરાબર. તો એવું આ રસ છે. અને કોઈ પણ ફ્રૂટ હોય, દાખલા તરીકે તમે જામફળની સિઝન હોય, જામફળ લેવા જાઓ તો મોટે ભાગે તમે જોતા હશો પેલા લાલ કલરના જામફળ આવે ને, અને એક કોઈક લારી હોય ને, લારી વાળો કહે તમને કે આ પોપટિયું જામફળ છે, પોપટે ચાંચ મારેલી છે. સો આ જામફળ જે છે ને તમે લઈ જાઓ, જુઓ મારી લારીના બધા જે છે જામફળ બધા પોપટિયા છે, અને તમે જુઓ તો એક કાપો તો લાલ નીકળે અંદરથી, કારણ કે પોપટને ખાધા વગર પણ ખબર પડે કે આ જામફળ જે છે ને એ બેસ્ટ છે. અને ઘણી વાર તો એવું છે કે પોપટની ચાંચથી એમાં ટેસ્ટ વધારે આવે, ઇનડાયરેક્ટ વે. તમને એમ લાગે એવું કેવી રીતે હોય? અહીંયા આગળ કહેવામાં આવે છે સુક મુખાદ અમૃત દ્રવ સંયુતમ. શુક મુખાદ, શુકના બે અર્થ થાય, એક સુખદેવ ગોસ્વામી અને બીજું છે પોપટ, પક્ષી. તો પક્ષી જ્યારે ચાંચ મારે ને ત્યારે એ ફળ બહુ જ જેને કહેવાય કે મીઠું હોય ત્યારે જ ચાંચ મારે, બિકોઝ એની અમુક સેન્સો છે ને મનુષ્ય કરતા વધારે હોય, રાઈટ? દરેક યોની છે પ્રાણીઓમાં, પક્ષીઓમાં અમુક સેન્સીસ એક્સ્ટ્રા આપેલી છે, રાઈટ? કે એક અમુક પક્ષીઓ છે કે જે અંધારામાં પણ જોઈ શકે, અમુક પ્રાણીઓ જે છે દૂરનું વિચારી આમ ફિલિંગ કરી શકે, રાઈટ? સો મેની ઇલ ઓમેન્સ, ઘણી વાર કૂતરું રોતું હોય તો કે આ બહુ ખરાબ છે. Why? Because it can see the yamdutas. All these things people say, right? Because some senses are there. તો પક્ષીએ ચાંચ મારેલું હોય તો ડેફિનેટલી રસ એ ફળ જે સારું હોય. અને શુક મુનિ જે છે, શુક મુનિ કેવા હતા? અહીંયા આગળ કીધું છે કે આપણે બધા જે ગ્રેજ્યુઅલ પ્રોસેસનથી જેને કહેવાય કે આપણું શુદ્ધિકરણ કરી રહ્યા છીએ અને આપણે ભગવાન તરફ જવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. શુક મુનિ તો જન્મની પહેલા જ શુદ્ધ હતા, મુક્ત હતા. હી વોઝ ફ્રી. એમને કાંઈ કરવાની જરૂર નહોતી, રાઈટ? એ જન્મ્યા એની પહેલા જ એમને મુક્તિ આપી દેવામાં આવી. એટલે હી વોઝ જેને કહેવાય ને કે જીવન મુક્ત જીવોમાંના એક હતા. અને એ જન્મ્યા અને જન્મીને તરત જ એ વનમાં જતા રહ્યા છે. અને આપણે વાત થઈ હતી કે વ્યાસ મુનિએ એ 2 શ્લોકો શીખવાડીને એમના વિદ્યાર્થીઓને મોકલ્યા, અને એમાંનો એક શબ્દ સાંભળ્યો અને સુખ ગોસ્વામી આવ્યા. નહીં તો હી વોઝ એ જ્ઞાની હતા. સુખદેવજી હતા, સનતકુમારો હતા, એ બધા પહેલા જ્ઞાની હતા. જ્ઞાની એટલે શું? જ્ઞાની એટલે બેઝિકલી ધ્યાન કરે, ભગવાનના અવ્યક્ત સ્વરૂપમાં એમને વધારે રસ હોય, કે મેડિટેશન છે, કે ભગવાનનો પ્રકાશ છે, ભગવાનનું બ્રહ્મ જ્યોતિ સ્વરૂપ છે, એમાં એમને વધારે ઇન્ટરેસ્ટ હોય, રાઈટ? અથવા મે બી નેક્સ્ટ સ્ટેપ પરમાત્મા સ્વરૂપ, એમાં એમને વધારે ઇન્ટરેસ્ટ હોય. બટ ધ મોમેન્ટ હી હર્ડ ધ 2 વર્ડ્સ ઓફ શ્રીમદ ભાગવતમ, એમને પોતાને એમ થઈ ગયું, ઓ માય ગોડ, આઈ એમ મિસિંગ ધ ગ્રેટ થિંગ ઇન માય લાઈફ. મારા જીવનમાં કંઈક મોટું મિસ છે. અને કહે છે એમના શિષ્યોને કે મને બાકીનો શ્લોક સંભળાવો. એટલે પેલા બાકીના શ્લોકનો એનો પાઠ સંભળાવે છે. હવે કે આગળ સંભળાવો, કે આગળ કે અમારા ગુરુ કહેશે. અને કે તમારા ગુરુ કોણ? તો કે વ્યાસ મુનિ. અને સુખદેવ ગોસ્વામી કે તમારા પિતા છે, દોડતા આવે છે. વ્યાસ મુનિને પણ એમનો જ ઇંતજાર હોય છે. એમને ખબર છે કે મારો જે પુત્ર જે છે એ બહુ જેને કહેવાય ને કે અત્યંત ઉચ્ચ કોટીનો વ્યક્તિ છે. એટલે એને પછી એ બહુ પ્રેમથી સંભળાવે છે. અને એને કહે છે કે યુ હેવ ટુ નાઉ ડિસ્પર્સ ધીસ, બરાબર? આપ ધરાતલ પર ભાગવતમ લાવવાનું શ્રેય છે સુખદેવ ગોસ્વામીને જાય છે. અને સુખદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજને કહે છે, રાઈટ? અને કેવી કન્ડિશનમાં કહે છે, જુઓ, પરીક્ષિત મહારાજને જીવનમાં ખાલી 7 દિવસ જીવવાના હતા ત્યારે ખબર હતી. એટલી ખબર પડી તો તરત એમને કીધું કે બીજું કાંઈ નહીં, ખાલી ભાગવતમ સંભળાવો. આપણને બધાને તો એ પણ નથી ખબર કે આપણે 7 દિવસ જીવવાના છીએ, 7 કલાક જીવવાના છીએ, 7 મિનિટ જીવવાના છીએ, ગમે ત્યારે જતા રહીશું, રાઈટ? સો ધીસ ભાગવતમ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ.
સો ઇમ્પોર્ટન્ટ. અને આગળ એને કહેવામાં આવ્યું છે કે એ જે છે એ અમૃત એટલે કે નેક્ટર છે એમાં, અને દ્રવ સંયુતમ એટલે શું? આમ તો દ્રવ સંયુતમ એટલે જનરલી એવું થાય કે દ્રવ એટલે કોઈ દ્રવ્ય હોય, બરાબર, અને એને આગળ કહે છે પીબત ભાગવતમ રસમાલયમ. પીબત એટલે એને પીવાનું છે. તો આપણને એમ થાય કે આમ તો ફળ કે છે, ફળ તો જનરલી ખાવાનું હોય, અને પીવાનું કેવી રીતે હોય, રાઈટ? તો ભાગવતમનો જે આ રસ છે ને, એને એવું કહી શકાય કે એકદમ જ્યારે પાકેલી કેરી હોય એમાં થોડું લિક્વિડ હોય અને થોડું સોલિડ હોય, એ ટાઈપનો આ રસ છે, બરાબર. એટલે એને પીવાનો જે આસ્વાદન છે એ આપણે કરવાનું છે. અને 12 પ્રકારના રસ કીધા, બરાબર. તો ભાગવતમ જે છે આપણને અત્યંત ઉચ્ચ પ્રકારનો 12 પ્રકારમાંથી જે સૌથી ઊંચો પ્રેમ રસ છે એનું આપણને પાન કરાવે છે. યસ પ્રભુ, વી વિલ રીડ ફર્ધર. મે બી રાકેશ પ્રભુ હેઝ shown interest, so you can finish. I'm taking Prabhuji. હા, બોલો. હરે કૃષ્ણ. સંસ્કૃતમાં પોપટે શુક્ર તરીકે પણ ઓળખાય છે. જ્યારે પાકેલા ફળને આવા પક્ષીઓની લાલ ચાંચો વડે કાપવામાં આવે છે ત્યારે તેના મધુર સ્વાદમાં હજી વૃદ્ધિ થાય છે. વૈદિક જ્ઞાનના પૂર્ણ વિકસિત અને પરિપક્વ ફળરૂપી ભાગવતમની કથા શ્રી સુખદેવ ગોસ્વામીના શ્રી મુખેથી કહેવાઈ છે. તેમની સરખામણી પોપટ સાથે માત્ર એ કારણસર કરવામાં આવી નથી કે તેઓ ભાગવતમની કથા બરાબર તેમના વિદ્વાન પિતા પાસેથી સાંભળ્યા પ્રમાણે કરવાની ક્ષમતા ધરાવતા હતા, પરંતુ એટલા માટે કે બધા જ વર્ગના લોકોને આકર્ષક લાગે એવી ઢબમાં ગ્રંથની રજૂઆત કરવાની ક્ષમતા તેઓ ધરાવતા હતા. આ વિષય વસ્તુ શ્રી સુખદેવ ગોસ્વામીના મુખેથી એવી રીતે રજૂ કરાયેલું છે કે નમ્રતાપૂર્વક સાંભળનાર કોઈ પણ નિષ્ઠાવાન શ્રોતા તરત જ દિવ્ય રસાસ્વાદ માણે છે, જે આ ભૌતિક જગતના વિકૃત ભોગોથી તદ્દન અનોખા છે. સર્વોચ્ચ ગ્રહ કૃષ્ણલોક પરથી આ પરિપક્વ ફળને અચાનક નાખવામાં આવતું નથી. તેને ગુરુ શિષ્ય પરંપરા મારફત કોઈ ફેરફાર કે વિક્ષેપ વિના કાળજીપૂર્વક નીચે લાવવામાં આવ્યું છે. જેઓ દિવ્ય ગુરુ શિષ્ય પરંપરામાં નથી તેઓ મૂર્ખ લોકો દિવ્ય અનુભૂતિના તબક્કાઓ મુજબ આ ફળને અત્યંત સંભાળપૂર્વક રજૂ કરનાર સુખદેવ ગોસ્વામીના ચરણ ચિહ્નોનું અનુસરણ કર્યા વિના રાસ નૃત્ય તરીકે જાણીતા સર્વોચ્ચ દિવ્ય રસને સમજવાનો પ્રયત્ન કરીને મહાન ગોટાળા કરે છે. સુખદેવ ગોસ્વામી જેવી વિભૂતિઓ જેઓ વિષયનું અત્યંત કાળજીપૂર્વક જતન કરે છે તેમને ધ્યાનમાં રાખીને મનુષ્ય શ્રીમદ ભાગવતમની સ્થિતિ સમજવા પૂરતું બુદ્ધિશાળી હોવું જોઈએ. ભાગવત ધર્મની ગુરુ શિષ્ય પરંપરાની આ પદ્ધતિ એમ સૂચવે છે કે ભવિષ્યમાં પણ શ્રીમદ ભાગવતમને એવા વક્તા પાસેથી સમજવામાં આવે કે જે શ્રી સુખદેવ ગોસ્વામીનો સાચો પ્રતિનિધિ હોય. ભાગવતમની કથા દ્વારા અનધિકૃત રીતે ધન ઉપાર્જન કરનાર ધંધાધારી માણસ નિશ્ચિતપણે સુખદેવ ગોસ્વામીનો પ્રતિનિધિ નથી. આવા માણસનો ધંધો માત્ર તેની આજીવિકા રળવાનો જ છે. તેથી મનુષ્ય આવા ધંધાધારી માણસો પાસેથી પ્રવચનો સાંભળવામાંથી બાકાત રહેવું જોઈએ. આવા માણસો સામાન્ય રીતે આ ગંભીર વિષયને ક્રમિક રીતે સમજવાની પદ્ધતિને અનુસર્યા વગર સાહિત્યના સૌથી ગુહ્ય વિભાગ પર પહોંચી જાય છે. તેમનામાંના કેટલાક પ્રભુની દિવ્ય લીલાને અનૈતિક ગણે છે, જ્યારે બીજાઓ તેને તેમના પોતાના મૂર્ખતાભર્યા અર્થઘટનો દ્વારા ઢાંકવાનો પ્રયાસ કરે છે. તેમને શ્રી સુખદેવ ગોસ્વામીના ચરણ ચિહ્નોને અનુસરવાની કોઈ ઈચ્છા હોતી નથી. તેથી નિષ્કર્ષ એવો નીકળે છે કે રસના ગંભીર અભ્યાસીએ શ્રી સુખદેવ ગોસ્વામીથી ચાલી આવતી ગુરુ શિષ્ય પરંપરામાં ભાગવતમનો સંદેશ ગ્રહણ કરવો જોઈએ. શ્રી સુખદેવ ગોસ્વામીના ભાગવતમનું વર્ણન દિવ્ય વિજ્ઞાન વિશે ઘણું અલ્પ જ્ઞાન ધરાવનારા દુનિયાવી લોકો સંતોષાય તેવી તરંગી રીતે નહીં, પરંતુ બરાબર તેના પ્રારંભથી જ કરે છે. શ્રીમદ ભાગવતમ એટલી સંભાળપૂર્વક રજૂ કરવામાં આવ્યું છે કે એક નિષ્ઠાવાન અને ગંભીર વ્યક્તિ તરત જ વૈદિક જ્ઞાનના પક્વ ફળનો આસ્વાદ સુખદેવ ગોસ્વામી અથવા તેમના અધિકૃત પ્રતિનિધિની કથા મારફત તેના અમૃત તુલ્ય રસનું પાન કરવા માત્રથી માણી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. યસ, સો બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા કહે છે. માતાજીએ પણ એકવાર પ્રશ્ન પૂછ્યો હતો કે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભાગવત કથાઓ ચાલતી હોય છે અને મોટે ભાગે જે ભાગવત કથાકાર હોય છે એ ભાગવત કથાકાર
પૈસા જનરેટ કરવા માટે, રાઈટ, અર્થોપાર્જન માટે જ્યારે પણ એ કરતા હોય છે ભાગવત કથા, ભલે ડાયરેક્ટલી એની ફીઝ ના હોય પણ મોસ્ટલી ઇટ્સ ટોલ્ડ અનટોલ્ડ કે ભાઈ ઇટ ઇઝ એની સાથે પૈસા સંકળાયેલા છે, દેન ઇટ ઇઝ વેરી એબોનિમેબલ. ચૈતન્ય મહાપ્રભુએ એવું કીધું છે, માયાવાદી ભાષ્ય સુનીલે હોય સત્યાનાશ, રાઈટ. કારણ કે એ જનરલી એની કેટેગરી માયાવાદી કેટેગરીમાં જતા રહે છે, રાઈટ. અને એનાથી શું થાય? સત્યાનાશ. કારણ કે દૂધ હોય, દૂધ બહુ શક્તિ આપનારું છે, પુષ્ટિ આપનારું છે, તુષ્ટિ આપનારું છે, બરાબર. દૂધ બહુ જ આપણા માટે, શરીર માટે સારું છે. પણ એ જ દૂધ જ્યારે સાપની જે પણ ચડેલી હોય એની ઉપર, તો પછી એ ઝેરી બની જાય છે. સેમ દૂધ જે છે બહુ જ આપણને આમ તુષ્ટિ પુષ્ટિ આનંદ પ્રદાયક હોય, પણ એ જ દૂધ આપણને ઝેરી બની જાય છે. એટલા માટે હંમેશા ભાગવતમ જે છે એ ભગવાનના શુદ્ધ ભક્ત હોય એનું જ સાંભળવું, એના દ્વારા જ સાંભળવું. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ, એમને આપણને આ ભાગવતમ આપ્યું, અને આ સિસ્ટમ એક્રોસ ધ વર્લ્ડ હજારો સેન્ટરમાં રોજ સવારે એમનું ભાગવતમ વંચાય અને એની ઉપર ચર્ચા થાય. ધીસ ઇઝ વોટ ઇઝ રિયલ ભાગવતમ, કે જેમાં કોઈ પૈસાનો વિનિમય ના હોય, રાઈટ. ઇટ ઇઝ નોટ સમથિંગ કે આજીવિકા માટે લોકો એનો ઉપયોગ કરે. દેન ઇટ ઇઝ, પ્રભુપાદે તો કીધું છે, સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ. પ્રોહિબિટેડ કરીને આવે ને, અથવા તો નો એન્ટ્રી આવે. ઘણી જગ્યાએ તમે ઇસ્કોન મંદિરમાં જાઓ તો ત્યાં ડેટી વર્ષિપ વિગ્રહ પૂજા કરવાનું જે બારણું હોય ત્યાં જવાનું, એમાં પ્રોહિબિટેડ એન્ટ્રી એવું લખેલું હોય, રાઈટ. મોટી મોટી લાઈક ગવર્મેન્ટ ઓફિસોમાં અમુક જગ્યાએ તમને લખ્યું હોય નો એન્ટ્રી, પ્રોહિબિટેડ. સો ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. ભાગવતમનું, એવા ભાગવતમનું વાંચન, ઘણા લોકો એવા ભાગવતમ ઉપર પોતાની કોમેન્ટ્રીઝ પણ લખે છે, પણ એ જે કોમેન્ટ્રી લખવાવાળા હોય છે એમની કોમેન્ટ્રી પણ વાંચવી સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ છે, વેરી વેરી હાઈલી પ્રોહિબિટેડ. કારણ કે આપણી સ્પિરિચ્યુઅલ લાઈફમાં આપણું સ્યુસાઇડ થઈ જાય, સ્પિરિચ્યુઅલ સુસાઇડ જેને કહેવાય ને, એ થઈ જાય. એટલા માટે એવી કોમેન્ટ્રી વાંચવી નહીં કે એવી વ્યક્તિ પાસેથી સાંભળવું નહીં. ધીસ ઇઝ, આ છે ને રૂલ્સ ને રેગ્યુલેશન, ધીસ ઇઝ નોટ ટોલ્ડ, ડૂઝ અને ડોન્ટ્સ, દેટ ઇઝ નોટ ટોલ્ડ એવરીવેર, બરાબર. જ્યાં પણ આવે ત્યાં આગળ. હવે તો ચેનલો ચાલુ થઈ ગઈ છે 24/7, ઘણી બધી ચેનલ છે, અને એમાં ઘણા બધા સારા પ્રોગ્રામ પણ આવતા હોય છે. વી ડોન્ટ સે એનીથિંગ કે, બટ ધેન કંઈ પણ આવે, કંઈ પણ ચાલુ કરો ને કોઈ પણ બોલે ને સાંભળો ને કે હા બહુ મજા આવી ગઈ, રાઈટ. એના પેલા વોટ્સએપ ઉપર પણ આપણા ફરતા હોય ઘણી જગ્યાએ, આવું લખ્યું છે, એકચ્યુઅલી એવું લખ્યું જ ના હોય અંદર, બરાબર. છતાંય પણ એનો એવો મિનિંગ કરીને કહેવામાં આવે, વિચ ઇઝ ટોટલી પ્રોહિબિટેડ. દેટ ગોઝ ટુ આધ્યાત્મિક, જેને કહેવાય આપઘાત, આધ્યાત્મિક આપઘાત તરફ લઈ જાય છે. એટલે વી શુડ નોટ ડુ દેટ. દેટ ઇઝ નંબર 1 લર્નિંગ આના માટેનો. બીજી વસ્તુ છે કે અહીંયા આગળ ભાગવતમના જે વક્તા જે છે એમનું ગ્લોરિફિકેશન કરવામાં આવ્યું છે. સુખ ગોસ્વામી મહારાજનું ગ્લોરિફિકેશન કરવામાં આવ્યું છે કે આ જે છે સુખ ગોસ્વામી મહારાજ એ આપણા બધા માટે આ અમૃત લઈ આવ્યા છે. અને જે ખરેખર ભાવિક લોકો હોય છે, ભાવુક લોકો, ભાવુક એટલે કેવા લોકો? આપણે ગુજરાતી ભાષામાં તો એવું કે ભાવુક એટલે આ થોડો વધારે ઇમોશનલ છે, બરાબર, ગમે ત્યારે વધારે પડતી લાગણી વાળો છે, એવું નહીં. એનો પ્રભુપાદનો મિનિંગ તમે વાંચો. ભાવુક એટલે શું? એક્સપર્ટ અને થોટફુલ, એક્સપર્ટ માણસ, એને ભાવુક કીધો છે. એકચ્યુઅલી ઇન્ટેલિજન્સ કરતા પણ ઇમોશનલ ઇન્ટેલિજન્સ ઇઝ ક્વાઇટ હાઈ, રાઈટ. કારણ કે ભાવનાની શક્તિ હોય ને એ માણસ બુદ્ધિશાળી માણસ કરતા પણ ઘણું સારું કરી શકે. ભાવનાનું જે બળ છે ને, જે પ્રેમનું, ભાવનાનું, અથવા તો આપણી લાગણીઓનું બળ છે ને, that is 1000 times or maybe more than that powerful than the force of intelligence, right. Heart always wins over brain. તમે જોજો, ઘણી વાર તમને માઇન્ડમાં હોય કે મારે આ કરવું છે અથવા આ નથી કરવું, but many a times you don't follow that. Why? Because heart wins over brain, right. So ભાવુકા, ભુવિ ભાવુકા, એટલે આ પૃથ્વી ઉપરના જે ભાવુક લોકો છે, ભાવુક લોકો એટલે કેવા? પ્રભુપાદ એના મિનિંગમાં કહે છે એક્સપર્ટ હોય અને થોટફુલ, બહુ વિચારવાળા હોય, બરાબર. એવા લોકો જે છે એ જે છે આનું પાન કરે છે, બરાબર. અને એ લોકો જે છે રસિક કહેવાય છે. રસિક જીવનમાં જ્યારે પણ તમે એમ વિચારો કે બહુ બધું છે મારી પાસે, છતાંય કંઈક ખૂટે છે, બરાબર. મારી પાસે બહુ જ્ઞાન છે, બહુ શક્તિ છે, બહુ સામર્થ્ય, પણ કંઈક ખૂટે છે. દેટ મીન્સ કે રસ ખૂટે છે. મનુષ્ય જે છે, આત્મા જે છે, એનો સ્વભાવ શું છે? એનો સ્વભાવ આનંદ છે. આનંદમયો અભ્યાસાત, વેદાંત સૂત્ર છે, રાઈટ. વેદાંત એટલે શું? વેદોનો અંત જેમાં આવે એને વેદાંત કહેવાય. એને એ વેદાંત સૂત્રો, બધા વેદોની રચના કર્યા પછી વ્યાસદેવે વેદાંતની રચના કરી, કે જેમાં બધા જ વેદોનો સાર આવી જાય. અને વેદાંત ઉપરનું ભાષ્ય, કોમેન્ટ્રી ઓન ધેટ વેદાંત ઇઝ ભાગવતમ, રાઈટ. એટલે ધેટ ઇઝ ઇવન
higher than or even exploration of the Vedanta Sutra. બરાબર. અને આપણો સ્વભાવ શું છે? એઝ અ સોલ આપણો સ્વભાવ છે આનંદમયો અભ્યાસ. આનંદ જોઈએ છે આપણે બધાને, અને આપણને અહીંયા આગળ એ રસ આમાંથી મળશે. મુહુ રહો રસિકા ભવી ભાવુકા, કેટલા સરસ શબ્દો છે. તમને વારંવાર આમ બોલવાની ઈચ્છા થાય. મુહુ રહો, રાઈટ? મુહુ મુહુ કે ને વારંવાર, ઓલવેઝ મુહુ રહો રસિકા. રસિકા એટલે કે જેને આ જે જ્ઞાનનો રસ છે એને પ્રાપ્ત કરવા માટે આ પૃથ્વી ઉપરના જે બહુ જ વિચારશીલ અને એક્સપર્ટ લોકો છે એ આનો રસ માણે છે. સો વિથ ધેટ વિલ સ્ટોપ હિયર. વિલ ટ્રાય ટુ લિમિટ સો દેટ આના પછીના કંઈ પ્રોગ્રામ્સ હોય કંઈ હોય તો વી કેન એબલ ટુ કંટ્રોલ ઇટ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. યસ પ્રભુ, એની ક્વેશ્ચન્સ ઇઝ ધેર, ધેન વી કેન ટેક. હરે કૃષ્ણ.